ली दिन तानी मजा आई जैसा एक रुपये खर्च वो पड़ता नहीं नाश्तो करो तरह बैठी सीधी मुठाओ का ले सीधा गाय चीकू खाव गमे ते खाव खाली वेटी लाइन जवा पैसा तो लाइज नहीं जवाना अमु मजा आई जैसा कई कई साधन मरशे नही पास कर રોજ ગાડી લઈને કોઈ ના જવાનું હોય ખબર પડે છે આ 50 રૂપિયા માં પટી દે ગાડી લઈને જઈએ તો 500 રૂપિયા થાય પાછો ચોકણ લટર તું કરીને એ તો બને મેલવાના શું કઈ પેર પેર નહીં કરના હારા ભલા પહેરવાના હોય થોડું અત્યારે પહેરીને જવાનું હોય બતાવા તિજોરી મેલી રાખો પણ કોઈ પીરમ ગમે તે એસટી આવશે બેસી જઈએ છીએ રિક્ષા તો આવશે કંટાળો આવે પણ આપડે હાલ ગાડી નહીં લાવવાની તું બે રિક્ષા કા ગમે તેને કરશે હમણાં હાથ લાંબો કરશે એટલે ગમે તે લઈ જવાનું મળશે સ્પેશિયલ ગાડી લઈ ના જવા ખબર પડતી કોઈ નહીં બોલ્યા કર બે માથું સારું છે તો કશું માથું ના ચડે રૂપિયા ગોળી કરવાની 5 રૂપિયા ખર્ચો ના ચડે કા સારું કરી દેશો મા કાકા ના ગાડી લાવે ના કે અવાજ લો નહીં આજ તો કીધું બોલ્યા આગળ નેકડી જવા દેજે કાલે પેલા પોલીસ પાંચ થી નેટ નેટ છૂટી ને આવ્યા છીએ માર ખાધો એ નફાનો હંગાતી લઈ જવા જ નહીં એકલા ને જ ફરવું છે હું તો જે કરવું હોય એકલા કોમ જ કરવાનું કોઈને હંગાતી રાખવાના જ નહીં હંગાતી રાખે તાણે કોક ને મેં કાવે કર ગાડીઓ તો આવે છે પણ એસટી કા રિક્ષા નહીં આવતી ના કમળા બે હિરો બે દળો જોવા દેજે આ તો ગાડી છે આ તો ના બિહારે પાછા ચપ્પલ લાગી છો તને વારી પાછી તરસ લાજી બીજું કોઈ સાધન છે તમારે નોકરી એટલે હુના નો હાર ઘણા રૂપિયા છે ના હોય તો હારે મોટો હાથ મારી લઉં એક વખત પછી સુખ શાંતિ મજા જ છે ખબર નહીં પડતી ચોરીઓ કરવાનો એકલો છો ચોરી નતો કરતો હું તમને કશું બોલ્યો કોઈ હું ખાલી એટલું કહું કે એસટી છો આ માર ઘરથી નો હાર ખેંચી નાઠો છો ચોરીઓ કરે છે કાકા ચોરી નહીં કરી હું ખાલી દો તો મરી જો ઓબલા તમારી વાત તો આપણો મેં કીધું ખબર બોલાનો છે કે ઇમને જુઠ્ઠો દે જોતો તો એ તો પૂછાય ના તમાર પૂછ્યો નતો એટલે એવો લાગતો તો એમાં એમાં જોઈ કેચો તમે હાચું બોલો મેલો તમે તો મેલો કેચી લીધો સર પાછો તમાર ગમલો છે કાકા દીવા હું ખાલી ચોરી કરું ચોરી ના કરે પણ આવી ત્યાં ખેંચાય ખરો ખાલી જોતો તો પણ કીધું હો નાનો સકે જુઠ્ઠો છે એ તો ઈવન કે ઉપર કે હાર બતાવજો તો બતાવ બે ત્રણ વખત કીધું પણ ચોરીઓ કરવાની જો છે તમારી આ હાર જોજે તોડી ના કાકા તોડી નહીં કે ચોરી નહીં કરી કાકા ફરી જો ફરી જો કરો જો ગમો
ઓલે જવા જ નહીં દેવાનો અમે તમે તો જે કરો એ કરો માર ગમનો છ બોલ સાબિતી મો બે છો કાકા મી તોરી નહીં કે તમે બોલાય કેસ કરી દેવો પોલીસ ના બોલાતા કાકા પોલીસ ના બોલાતા બે આલો કેસ હું ખાલી પૂછતો ને તો કોઈ તે છે પૂછતો ને તો કે તો હાથ મારો છે ને હું કોણે પરવા જો તો પીવા ઓલે ચોરી કરતો તો ચોર છો નહીં ચોર મુ જીવન મુ હું વાપારે મરી જો જીવન મુ કદી ચોરી કરી કદી એ તો મને ખબર આ પેલો કિસે આ ચોર સં તોર ગમનો કદી એ ચોરી કરી આપણા ગમો ચોરી તો કદી કરતો નહીં પણ આ શીખડવું છે સંપૂજો આ તો ખાલી જોતો તો જોતો તો કે હાર કેચો તો આ એમને તૂટી દા હાર એ તો એ વય જુંટમ જુંટમ કરીને એટલે તૂટી ગયો મેલો તમે તાર બે જી ખબર પડાઈ ને ઓ બાપા રે આવી ચોરીઓ કરવાને એકલો છો તમે હાથ ના કોઈ એકલો બૈરો બસ સ્ટેન્ડ બેહીરો એટલે આવી ચોરીઓ કરવાની હું એ તમારી વાટ પર તો કીધું એરે આખા જ આવતો બે જણા વટ કરજે બધો તારા અંગત વટ કર આવા કોઈ આવી રીતના ચોરીઓ કરતો હોય ચોરી કરી તો પટ્ટી ના મેલો તોડી નાખે તો લઈને જતો ના નો તું ચોર જ છે એક નંબરનો અને હાથ જ માર્યો છો તી તો કા મારા ગોમનો છ કદી એ ચોરી કરો છો કે કાકા તો ગોમનો કદી ચોરી નહી કરતો પણ આ શિકાર હું કર્યો મને એ હરા દેખા કરે છે બધા ખેમલા મેને અમે બે જણા બહાર જવાને એકલા તો તેવાને બિહારી પોણી પરો છો તે હાર ખેંચી લીધો એટલે આ વાત ન કરો જીવણી તમે હું નહી ખેમલો છે આરે તો આ એકલો પડ્યો પૂછો ખાલી આ અમાર ગામના સરપંચ હું કદી ચોરી કરું સરપંચ વાલે હું તારા પર ભરોસો મે કો પણ હું કદી ચોરી કરું તમારા ગામમાં નાટક તો ચાલુ જ હતો એટલે આ હું હાથ નાશું તો ના પર હાર તોડી નાશું કો છે ના મે બીજો ખેમલા તમે ગરમ લઈ ગોળવાનો હતો તું ખાલી જોતો તો કીધું હું નાનો સકે જુઠ્ઠો પહેર્યો છે એટલે બીજા મેરાના ગરમ હાળો એટલે હું જોણ ગરમ આવ સકે ને હેતી ખબર જ નહી પડતી સરપંચ મેલા જવાબદાર મારો છે તાર કુટી ના કો હાથ પગ પહેરા કો મારી સુ રજા છે મને માફ કરજો મને જવાબદાર ખબર નહી પડતી પોલીસ બોલી દો અને આવા ધંધા શાનો કરે ખેમલા તું ગાડી એ નહીં કરતો ગાડી એ નહીં તને પહેલા નું અમને ખબર છે તું હું હટનગર જવા નીકળ્યો તો સરપંચ આટલે બેઠો તો હટનગર જવા નીકળ્યો તો વાણ હાર તોરવાનું છે આવા તારે હું પોણી ભરવા જો એટલી કર તો એટલી હોય આમ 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 કરીને તે તૂટી ગયો એટલે તારે ઓન હાર છોવન જો આવા તારે જોશે નકલી પેરે હતા જીવને પેરો છે તારે છો જોવાનું આવે છે પાડનું મોણ સાહેબ તારે તમે મારા ગામના છો તમે તો સાક્ષી પૂરક ના ગામના ઓલે હું ચોરને સપોર્ટ કરવા મારે એવો ગાડો સપોર્ટ નહીં કરવાનો સરપંચ તમે ગામના તમાર ગામનો છ ને અમાર ગામનો છ રાખેલ છે નંદા જા કરે છે ચોરીઓ કરે છે બધુરી બધુરી કરતો નહીં બસ 24 કલાક ફરે જાય હોય થીવાન હોય થીવાય હું મારે કે તો મારે કહી દીધો નાટક ખરા ને ગામમાં ખબર છે તમે બાદ હું ધંધા કરો છે અમે ખબર પડી પૈસા છો તે આ કામ હું આવી ગયો ને લઈને આવી ગયો તો કર કરે લાવી લઈને આવી તો કે હાલ માં મજૂરી કરી અચવણી તો હું ગાતી તો હું તો રોકો હું તો કોઈ ઘણી ચોરીઓ કરી ખબર નહીં પડતી જો તો ચોરીઓ કરવામાં બીજો ચોર હતો એ તો નહીં મોદા સીધે ઘેર છે લઈ લઈ પછી મોદો જ પડે કે જીવનિયા તું યાર જવાન થઈ ને દોરી હકતો નહીં મારો તો ઉંમર થઈ છે પણ કાકા થોડો ટેકો આલ્યો અત્યારે તો ના જવા દો પાછો તમારે તારો બુદ્ધિ જેવું છે કે નહીં અત્યારે ખબર નહીં પડતી ચોરી હોય એટલી થાય છે 10 લાખ નો હાર પહેરી નીકળ્યા છો તમે કાકા મને ખબર નથી આ તો શેરી થી ગેરમાની પહેરી નીકળી મને ખબર નકા પહેરવા જતો છું અત્યારે ચોરીઓ જ બહુ થાય છે અત્યારે બજાર માં તમને ખબર છે ને ચોરી નજર આમ થાય ને તો ગમે તે હોય છું આ પોણી બાટલો પરવા જો તો કાકા કશું કરવા નહીં જો તો હારું છું તમે બારી જરા લઈને જતો રહ્યો હતો હમણાં જતો રહ્યો હમણાં ચોરી લઈને પકડાઈ દો ખોટા ગમવા આવા નાટક ટુકડી ભેગી કરી ગમો પાછા હું તો ચોરવા તો પકડાઈ જાવ ખોટા રાખશો નહીં ગમો હું તો જફરું લઈને હણ જ પડું
સરપંચ દોતન મારે કોણ છો તું? તમે તો મામાના પાછળ પડેલ ખબર છે જીવડે તેરે દંડ બોલાવે છે? નહીં બોલાવે છે એ તો ભાગતા ઢોલે આવશે તને ખબર પડશે. જીવણીઓ ને અમુક ખરાબ થઈ જવા એવું લાગે છે. કેમલાય ચોરીઓ કરે છે, સમલાય ચોરીઓ કરે છે, પણ ગામ વાળા પકડતા નહીં કોઈ. કોક દાળ તો હાથું બાર આવવાનું જ છે તો શું હા? આપણો ઘર કેમી તે દાળ ભરાઈ જાય ફૂટવાનો તો ખરો જ છોમલા. વેટી મુઢામ હોય છે તોય કશું કોમ કરતી નહીં ખુશ. પેલા બૈરાના જેવો ગળામાંથી હાર કાઢ્યો ને તરત જ મને ભાડી ગયું, અને એ મુઢામાંથી તોય ભાડી ગયું. મને લાગે છે આ વેટીમ કોક ના કોક ખોમી થઈ જઈ લાગે છે. શોમા કાકાને વાત કરવી પડશે. આ બધો ખોટો ખોટો કોમ કરવા માંડે એટલે તો એનું તેજ ઓછું ના થઈ ગયું, મને એવું જ લાગે છે. શોમા કાકા પાસે જવું પડશે અને બે વેટીઓ કહીને પેલા જીનનું પાછું બોલાવવું પડશે અને પૂછવું પડશે આ વેટીઓ છે હું કોમ કરતી નહીં. આમ ગામના સરપંચ ની જીવણીઓ બધા આવ્યા પણ બધાની સાક્ષી અમે પૂરતા, પણ એ કઈ ને મારી શાક પૂરી ના પહાણ રહીને મને માર્યો છે. આવો ગામમાં તમે બધા તમારી ખબર છે. આ વખત ને આ વખત તો ટસકે લડાઈ નાખું. ખેમલાન જેટલો માર્યો છે ને એટલો માર ખવરાય આગળ મેલું તો મારું નામ ખેમો નહીં. જઈ છોમા કાકા ને કહું છું પાછું બધું. એ તૂટી જતો ના કઉ છું કે પહેરી પહેરી ના આવે નઈ. બાપના જવાનું એટલે ઠાટ કરી જવાનું પૂરેપૂરો. ખબર કોઈ પડો ના પહેરી પહેરી નાખી દો તને બહુ શોખ છે દાગીના પહેરવાનો. અમે શું જવું નહીં ઘેરેડ બોલ્યા આગળ પાછી બેદાળો શેર જહું. જય માતાજી. મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.